अंडा पोरी में होगा जीरो नो में जीरो नो के जीरो नो जीरो वाला मिल राइट राइट भाई को मेरे नंबर राख दे और काई साव पोरी उड़ी ना बोलले माथे नाटक बनाई तू बनाई संभाले जो एली को है તેનું શાક બનાવ્યું ઢોકળીનું શાક ઢોકળીનું શાક કેદી હા હારું નથી હારું જતું જીવ કે હતો તારી હા એક જારી કાઢી ને રોટ હાથ કરો ભાઈ આમે આ કાંઈ નથી તો ફ્રેન્ડ્સ ખાસ કરીને દિવાળીનું વેકેશન એટલે કે અમારું તો મોસ્ટ ઓફ ગામડે જ હોય છે, કારણ કે ગામડે જે બા છે એને મળીને ખૂબ જ આનંદ થાય છે. અને તમે પણ જો ફરવા તો આપણે જતા જ હોઈએ છીએ, પણ દિવાળીમાં 5 દિવસ જો ગામડે જશો ને તો આ જે માજી છે એને ખૂબ જ આનંદ થાય છે. એ માટે અમે દિવાળીમાં 5 દિવસ તો ગામડે આવીએ છીએ. અને આજે આપણે બા જે રીતે બનાવે છે ને ઢોકળીનું શાક એ રીતે તમને બતાવીશ, કારણ કે બાનો એકદમ જૂની રીત છે અને બહુ ઓછા એવા મસાલામાં શાક બનાવે છે, પણ ટેસ્ટ એકદમ ખૂબ ટેસ્ટફુલ શાક બને છે. તો આજે બા આપને શાક બનાવીને બતાવશે. તો ફ્રેન્ડ્સ, શહેરની અંદર આપણે ભાગદોડ ભરી લાઈફની અંદર જો સુકૂન મળે ને ગામડે, બાકી ગમે ત્યાં આપણે ફરવા જઈએ પણ આટલું સુકૂન ન મળે. જો સુકૂન જોતું હોય ને તો ગામડે મળી જાય. એટલા માટે દિવાળીમાં 5 દિવસ તો અમે લોકો ગામડે હોય જ છે. હા, કોઈ કારણસર કોઈ દિવાળી ના ગામડે કરી હોય એવું બની શકે, પણ મોસ્ટ ઓફ તો ગામડે આવીએ છીએ, કારણ કે બાને મળીને ખૂબ જ આનંદ થાય છે. તો આ છે અમારા ગામડાની નાની એવી ઝલક, અને વચ્ચે વચ્ચે આપણે ગામડાની ઝલક પણ જોઈશું. અને બા જે બનાવે છે એકદમ ઓલ્ડ રેસીપી, એમની પોતાની મેથડ છે, એ તમને બતાવીશ. તો આ એક કિચન અલગ છે, આ પણ કિચન છે અમારે, પણ બાને મોસ્ટ ઓફ કિચન પર રસોઈ કરવી ગમતી નથી, ફાવતું નથી. એટલા માટે નીચે બેસીને પેલો સ્ટોર રૂમ છે એમાં રસોઈ બનાવે છે. આ મારો રૂમ છે. આ મારા જેઠાણી છે, એ પણ મશીન પર કંઈ કામ કરી રહ્યા છે. હવે બા છે જે સ્ટોર રૂમની અંદર છે ને એમાં પોતે ગેસ સ્ટોવ રાખી અને પોતાની રસોઈ બનાવે છે. તો આ રીતે પાણી ઉકળવા મૂક્યું છે, 1 લોટો પાણી મૂક્યું છે અને થોડું એવું નમક એડ કર્યું છે, ને ત્યાર પછી બેસન એડ કરી દીધેલો છે. બેસન બરાબર પાકી જાય એટલે એને ઉતારી લેશે. તો જે પાણી એડ કર્યું ને એ 1 લોટો પાણી હતું, ને પાણી બરાબર ઉકળે ત્યાર પછી આની અંદર બેસન એડ કર્યો છે, અને પહેલાં પાણીની અંદર થોડું એવું નમક એડ કર્યું છે, કારણ કે વઘારમાં શાકનો જે વઘાર થશે એમાં પણ આપણે થોડું એવું નમક એડ કરી દઈશું. એટલે આ રીતે હલાવતા હલાવતા જ્યારે એમ લાગે કે લોટ બરાબર પાકી ગયો છે ત્યારે નીચે ઉતારી લે અને કોઈ થાળીમાં ઢાળી દેશે. મતલબ આ બાની એકદમ જૂની રેસીપી છે. ઘણી બધી અલગ અલગ રીતે આપણે ઢોકળીનું શાક બનાવતા હોય છે, પણ આ બાની એકદમ જૂની રીત છે. તો આજે બાને કીધું કે તમે બનાવો અને આપણે એક રેસીપી શેર કરીએ, કારણ કે હું મોસ્ટ ઓફ અહીંયા બનાવું છું, પણ આજે તમને બધાને બાની ઝલક મળે એટલા માટે ગામડે આવી છું, એટલા માટે આ રેસીપી શેર કરી છે. તો આ રીતે પ્લેટની અંદર તેલ લગાવી અને હવે આ જે લોટ છે એ બધો પાકી ગયો છે. હવે આ પ્લેટની અંદર ઢાળી દેશે અને ત્યાર પછી અલગથી એનો છાશમાં વઘાર કરે છે. એકદમ સુપર ટેસ્ટી આ શાક બને છે. માત્ર મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, મતલબ કહી શકાય કે થોડા એવા મસાલાની અંદર જ ખૂબ જ ટેસ્ટ એવું આ શાક બનાવે છે. અને આ બા છે ને વાસણ બહુ ઓછા વગાડે, મતલબ કેવું કે આ તપેલી ખાલી થઈને હવે એ તપેલી જ પાછી ધોશે અને એમાં જ પાછું શાકનો વઘાર. તમે અહીંયા રહ્યો તા હું ધોઈ આવું, હાડી ન બગડે, તમારે ધોઈને આવું પછી કાઢવી હોય કાઢ નાખો. કોઈ નહીં બગડે. જોયું આપણીને એમ કેટલી બધી રીત અલગ હોય છે. એક પણ વાસણ જમા ન થવા દે, થોડું થોડું વાસણ હોય ને એમાં જ વધારે બનાવવાની કોશિશ કરે. અને આપણે ત્યાં તો જ્યારે આપણું લંચ હોય, ડિનર હોય કે રેસીપી બને એ પછી તો વાસણનો ઢેર લાગી જાય. તો આવી રીતે આ બા રેસીપી બનાવે છે. હવે તેલ મૂકેલું છે અહીંયા, જેટલી ઢોકળીની ક્વોન્ટિટી હોય એટલું તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હળદર, હિંગ એડ કરી અને ઉપરથી આ છાશ એકદમ ઘરની ખાટી છાશ છે
એ છાશનો વઘાર કરે છે અને છાશ બરાબર ઉકળી જાય ત્યાર પછી આની અંદર આપણે જે ઢોકળી બનાવીને એ બધી આની અંદર એડ કરી દે છે. એવી રીતે આ શાક બનાવે છે પણ ટેસ્ટફુલ બને છે. જો આ એકદમ સ્ટોર રૂમ છે એની અંદર આ બાએ પોતાનું કિચન બનાવેલું છે. પહેલાં કિચન પર રસોઈ નથી બનાવતા, આ કિચન પર બનાવે છે કારણ કે એમને નીચે બેસીને ફાવે છે એટલા માટે અહીંયા બનાવે છે. અને હું પણ ગામડે આવું ત્યારે રોજે માટે અહીંયા જ રસોઈ બનાવું છું. તો બાએ આ રીતે ઢોકળીનું શાક તૈયાર કર્યું છે. એકદમ સિમ્પલ રીત છે. હા, ઘણી બધી રીતે આપણે ઢોકળીનું શાક બનાવીએ છીએ. મારી ચેનલ પર પણ ઘણી વખત મેં અપલોડ કર્યું છે ઢોકળીનું શાક, જોઈ શકો છો. એની પણ થોડી અલગ રીત છે અને એ પણ બાની જ રીત છે અને આ પણ બાની જ રીત છે, પણ આ એકદમ જૂની રીત છે. એટલે ફટાફટ ઓછા જ મસાલામાં બને એવું આ શાક તૈયાર થાય છે. હવે લગભગ શાક તૈયાર થઈ ગયું છે ને બા પણ બહાર જશે ને હવે મારે બાજરાના રોટલા બનાવવાના છે. તો મળીશું પાછા આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.